હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આજે ફ્રેશ ફિશમાં બનશે એક અનોખી ચટણી અને કદાચ તમે બનાવતા પણ હશો. તો અહીંયા મેં 8 નંગ મોટા ઓનિયન લીધેલા છે, એને મેં રફલી ચોપ કરી લીધે છે. અને હવે એમાં આપણે 1 ચમચી નમક એડ કરી દઈશું ને એને આ રીતે મસળી અને એનું પાણી છૂટું પડે ત્યાં સુધી આપણે ઢાંકીને રહેવા દઈશું. અને ચટણી બનાવવા માટે અહીંયા આપણે 2 નંગ ટામેટાં લઈ લઈશું. એ તમારી ક્વોન્ટિટી વાઇઝ તમે લઈ શકો. અને ત્યાર પછી જોઈ શકો છો આ રીતે રફલી મેં મિક્સર જારની અંદર કટ કરીને એડ કર્યા છે. અને આટલું ગાર્લિક લીધેલું છે, મતલબ લસણ આપણે આટલું લઈશું. ના, મરચી આટલી નથી લેવાની. મરચી આપણે સ્પાઇસી થાય મતલબ જેટલું જોઈતું હોય એટલી જ મરચી આપણે એડ કરી દઈશું. અને ત્યાર પછી આ જારમાં થોડા એવા મસાલા કરીશું. વરિયાળી લીધેલી છે અને લીલું લસણ જે કટ કરીને લીધેલું છે, થોડું એવું સૂકું કોપરું લીધેલું છે અને અહીંયા આદુની પેસ્ટ લીધેલી છે. ત્યારબાદ જીરું 1 ચમચી. હવે આને આપણે મિક્સર જારની અંદર રફલી ટર્ન આઉટ કરી અને ચોપ કરી લઈશું. ત્યાર પછી આ સૂકા ધાણા એડ કર્યા છે, મતલબ જે લીલા ધાણા આવે છે એના સૂકા હોય એ ધાણા એડ કર્યા છે. અને પાછું મેં થોડું મિક્સરને ફેરવી લીધું છે. જોઈ શકો છો આ ટેક્ચરમાં આપણી ચટણી તૈયાર થશે. ત્યાર પછી ગેસ ઓન કરી અને 2 ચમચા આપણે તેલ મૂકી દઈશું. ત્યાર પછી થોડી એવી હિંગ, હળદર અને આપણી આ પેસ્ટ આની અંદર એડ કરી દઈશું. અને હવે આમાં મસાલા આપણે એડ કરીશું, મતલબ આનો જોઈ શકો છો કલર થોડો ફીકો લાગે છે. તો જોવામાં જેટલું સુંદર દેખાય એટલું ખાવાની પણ મજા આવે છે. તો કલર માટે આપણે થોડું કાશ્મીરી રેડ ચીલી પાવડર થોડો એવો એડ કરી દઈશું. અને સ્વાદ પ્રમાણે નમક અને થોડું આપણું ઘરનું મરચું પણ એડ કરી દઈશું. કારણ કે ઘરનું મરચું એડ કરશો ને એટલે થોડું મરચી તો એડ કરી જ છે, મતલબ આ ચટણી સ્પાઇસી હોય છે. અને તમે પુલાવ સાથે પણ ઘણીવાર જો હોટેલથી પુલાવ ખાતા હશો તો આ ચટણી આપવામાં આવતી હશે. એ ગાર્લિક અને ટામેટાની હોય છે. તો આ રીતે આપણે આને શેકી લઈશું. અને જે આ જારની અંદર આ બચી કૂચી છે એને આપણે પાણીમાં મિક્સ કરી અને આની અંદર એડ કરી દઈશું. હવે આને ઢાંકી અને થવા દેવાની છે, મતલબ ઢાંકવાની, પાછી ખોલવાની, પાછું તમારે આ ચમચી ચલાવી દેવાની છે. આ રીતે 7 મિનિટની પ્રોસેસ રહેશે. અને ત્યારબાદ તમારી ચટણી એકદમ જ સરસ તૈયાર થઈ જશે. જોઈ શકો છો આ તેલ એકદમ છૂટું પડી ગયું છે. આવી જ રીતે આને ઢાંકીને ખોલીને પાછું ચલાવીને થવા દેવાની છે. ને જ્યારે બની જશે ત્યારે જોઈ શકો છો એકદમ સરસ ટેક્ચર એનું તમને જોવા મળશે. આ તમે રોટલી સાથે, પરોઠા સાથે, પુલાવ સાથે, કોઈ પણ ફૂડમાં પણ ખાઈ શકો. ગાંઠિયા સાથે, ફાફડા સાથે આ ચટણીનો ઉપયોગ કરી શકો. તો મિત્રો, તમારામાંથી એક ફ્રેન્ડની રિક્વેસ્ટ હતી કે ભાઈ લસણ ને ટામેટાની ચટણીની રેસીપી આપો. તો સ્પેશિયલ એમના માટે આ ચટણી છે. અને આની અલગ અલગ રીતે, ઘણી રીતે આ લસણ ટામેટાની ચટણી બનાવવામાં આવે છે. બીજી પણ આની ઘણી રીત છે. તો તમને કઈ રીત ગમે છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, આને બ્રેડ સાથે ખાવામાં એકદમ સરસ, તમે પાઉંભાજી ખાતા હોય ને એ જ ટેસ્ટ મળે છે. તો એની સાથે પણ ખાઈ શકો. અને હવે આ ચટણી છે તો સાથે આપણે વડા પણ બનાવી લઈશું. ને એ સ્પેશિયલ ઓનિયનના બનાવીશું. તો જુઓ, આપણે આ ચટણી બનાવી એ ટાઈમથી આગળ આપણે ઓનિયનને ચોપ કરીને મતલબ ઢાંકીને રાખ્યા હતા. હવે એનું પાણી બિલકુલ છૂટું પડી ગયું છે. આ રીતે હાથથી હું મસળી અને એને એકદમ આ જ્યારે હાથથી મસળજો ને ત્યારે એકદમ થોડા પતલા થઈ જશે, મતલબ થોડી સ્લાઇસમાં થઈ જશે. જે ઊભા આપણે કટ લગાવ્યા છે તો એકદમ છૂટી છૂટી સ્લાઇસ થઈ જશે. ત્યાર પછી જોઈ શકો છો આટલો મેં બેસન લીધેલો છે. અને જેટલો બેસન હોય ને એનાથી ડબલ તમારે રવો લેવાનો છે. ને આ જગ્યાએ મેંદો પણ યુઝ કરવામાં આવે છે, પણ મેંદો મેં યુઝ નથી કર્યો. અને આ સ્પાઇસી થોડી મરચી છે, એને બારીક બારીક કટ કરીને લીધેલી છે. આ છે વરિયાળી, 2 ચમચી વરિયાળી એડ કરી છે. ત્યાર પછી ઘરના મરી મસાલા એ તમે તમારા, મતલબ એ તો તમે તમારી રીતે એડ કરી શકો. મતલબ મરચું છે, ધાણા જીરું છે, સ્વાદ પ્રમાણે નમક છે, હિંગ છે, મતલબ કોઈ પણ મસાલો એડ કરી શકો. ને આમાં પાણી બિલકુલ એડ નથી થતું, પણ મારા હાથમાં જે આ બેસન ચોટ્યો છે એ નીકળી જાય એટલા માટે મેં થોડું એવું પાણી લીધું છે. ને આ રીતે હાથથી જ મસળીને આને એકદમ ભેગું કરી દેવાનું છે. ને ત્યાર પછી આપણે મૂકી દઈશું તેલ. તો ગેસ સ્ટોલ ઉપર આપણે તેલ ગરમ થવા માટે રાખી દઈશું. અને એકદમ ગરમ તેલ થઈ જાય, જે રીતે આપણે પૂરી તળીએ છીએ, બસ પૂરી તળીએ ને એ રીતનું તેલ ગરમ થાય ને ત્યારે જ આપણે આ વડા આની અંદર એડ કરવાના છે. ને આ વડા છે ને એકદમ ક્રિસ્પી બને છે, એટલે મતલબ અંદરથી તો નરમ હોય છે પણ બહારથી તમને ક્રિસ્પી દેખાય છે. અને આને બિલકુલ વાળવાના નથી હાથથી. આ રીતે જે રીતનો મતલબ નિરાકારમાં આને આપણે પાડી દેવાના છે. તો તૈયાર છે આપણા વડા, જોઈ શકો છો.
તો વરસાદી મોસમ હોય, ઠંડુ ઠંડુ વાતાવરણ હોય ત્યારે આ ખાવાની ખૂબ જ મજા આવે છે. પણ વડા ખાવાનો મતલબ પકોડા ખાવાનો કોઈ ટાઈમ હોતો નથી, કોઈ ઋતુ હોતી નથી, ગમે ત્યારે બનાવીને ખાઈ શકો. અને તમને કેવી લાગી આજની આ રેસીપી જરૂરથી જણાવજો. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર વોચિંગ.